મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 8.1 જેમાં પ્રશ્ન નંબર 6 સુધી આપણે કાલના લેક્ચરમાં જોયું હતું. આજે આપણે સ્ટાર્ટ કરીએ પ્રશ્ન નંબર 7. સંખ્યા રેખા ઉપર કઈ બે પૂર્ણ સંખ્યાઓની વચ્ચે નીચેની સંખ્યાઓનો સમાવેશ થશે? કઈ પૂર્ણ સંખ્યા આપેલ દશાંશ સંખ્યાની નજીક છે? ઓકે, એટલે આપણે શું કરવાનું છે કે જે સંખ્યા આપેલી છે એ સંખ્યા રેખાની મદદથી ચેક કરવાનું છે કે કઈ બે પૂર્ણ સંખ્યાઓ જે એમની વચ્ચે આવશે અને કોની સૌથી વધુ નજીક છે એ લખવાનું છે. ઓકે, ચલો તો પહેલું આપણે જે કરીએ છીએ એના માટે આપણે સંખ્યા રેખા ડ્રો કરીશું, બાકી તમને પાછળના માટે આવડી જશે. ચલો 0.8 આપણે જોયું હતું જ્યારે ચેપ્ટરની સ્ટાર્ટિંગ કરી હતી ત્યારે કે જ્યારે દશાંશ સંખ્યાનો અભ્યાસ કરીએ છીએ ત્યારે કોઈ પણ બે સંખ્યાઓ વચ્ચે કેટલા ભાગ પડશે? 10 ભાગ પડશે. એટલે આપણે જોયું હતું 10 ભાગોમાંથી એક ભાગ જે છે એ એક દશાંશનું પ્રતિનિધિત્વ કરે છે. એટલે કે 0 થી 1 વચ્ચે ટોટલ કેટલા કાપા હશે? 10 કાપા હશે, બરાબર છે. એટલે 0.8 એ કયા બે પૂર્ણાંકોની વચ્ચે આવશે? આપણને કીધું છે રકમમાં કે કઈ બે પૂર્ણ સંખ્યાઓની વચ્ચે આવશે. તો હું 0.8 એવું લખી શકું. 0.8 એ 0 અને 1 ની વચ્ચે આવશે અથવા તો સમાવેશ થશે એવું લખો તો પણ ચાલે. અને આપણને બીજો ક્વેશ્ચન પણ કીધું છે કઈ પૂર્ણ સંખ્યા આપેલ દશાંશ સંખ્યાની નજીક છે? બરાબર છે. હવે આપણે 0 થી 1 ની વચ્ચે તમે 10 ભાગ કરો છો એટલે 1 2 3 4 5 6 7 8 9 10. તો અહીંયા જે પહેલો કાપો છે એ શું દર્શાવશે? 0.1. આપણે જે બોક્સ દોરીને જે સમજ્યા હતા એ જ વસ્તુ અહીંયા છે. 0.2 0.3. તો 0.8 જે છે એ 0 થી વધારે નજીક થશે કે આ 1 થી વધારે નજીક થશે? તો આપણે દેખાય છે આકૃતિ પરથી 1 થી વધારે નજીક થશે. તો બીજો આન્સર શું આવશે? 0.8 એ 1 થી નજીક છે. બરાબર છે. એ જ રીતે બીજા બધા એક્ઝામ્પલ કરવાના છે. ચલો 5.1. હવે આપણે ખાલી એ જ વસ્તુ લખીશું કે કયા પૂર્ણાંકની નજીક છે. બરાબર છે. અને પહેલો ક્વેશ્ચન છે કયા બેની વચ્ચે છે. ઓકે, ચલો અહીંયા 5.1 એટલે ઓબ્વિયસ છે 5.1 જે છે એ કોની વચ્ચે આવશે? 5 અને 6 ની વચ્ચે. બરાબર છે. અને કોની સૌથી વધુ નજીક છે? 5 ની કે 6 ની? તો તમે 5 અને 6 ની વચ્ચે 10 કાપા પાડશો તો પહેલો કાપો દર્શાવશે 5.1, બીજો 5.2, ત્રીજો 5.3. એ રીતે 5.9 સુધી આવશે અને છેલ્લો કાપો 6 થશે. તો 5.1 જે છે એ 5 થી નજીક છે. તો અહીંયા શું લખીશું? 5 થી નજીક. ઓકે, એ જ રીતે 2.6. તો 2.6 હવે આપણને ખ્યાલ આવે છે 2 અને 3 ની વચ્ચે. અને કોની વધુ નજીક થશે? 3 થી નજીક. જો ના આવડતું હોય તો તમે સંખ્યા રેખા ડ્રો કરીને પણ કરી શકો છો. હવે તમને થશે 2.5 હશે તો કોની વધુ નજીક હશે? એ તો 2 થી પણ સરખા અંતરે, 3 થી પણ સરખા અંતરે. તો આપણે ચેપ્ટર નંબર 1 માં જ્યારે આપણે આસન્ન મૂલ્યો વિશે અભ્યાસ કર્યો હતો ત્યારે કીધું હતું કે જે સૌથી મોટી સંખ્યા હશે બે આપેલી એ તરફ નજીક થશે. એટલે 2 અને 3 માં જે મોટું હશે એની નજીક થશે. એટલે જો ધારો કે તમને 2.5 આપેલું હોય તો પણ એનો આન્સર 3 થી નજીક જ આવશે. ચલો 6.4. તો એ કોની વચ્ચે છે? 6 અને 7 ની વચ્ચે. અને સૌથી નજીક કોની થશે? 6 થી નજીક થશે. ઓકે, હવે તમને આવડશે. તો આ બંને જે છે એ તમારે હવે હોમવર્કમાં કરવાના છે. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ત્યાર પછી પ્રશ્ન નંબર આપણે 7 જોયો. પ્રશ્ન નંબર 8 એમાં પણ તમે ટેક્સ્ટ બુક ઓપન કરશો એટલે એમાં જ આપણને કેટલાક દશાંશ સંખ્યાઓ આપેલી છે જેને સંખ્યા રેખા પર નિરૂપણ કરવાનું છે. તો એ પણ તમારે હોમવર્કમાં કરવાનું રહેશે. તો દરેક જે દશાંશ સંખ્યાઓ છે એને અલગ અલગ સંખ્યા રેખા પર ના દર્શાવીને તમે એક જ સંખ્યા રેખામાં બધી જ જે દશાંશ સંખ્યાઓ છે દર્શાવો તો પણ ચાલશે. અને અલગ અલગ દર્શાવવું હશે તો પણ ચાલશે. અને પ્રશ્ન નંબર 9 જે છે એ તમારે નોટબુકમાં લખવાનો નથી, ટેક્સ્ટ બુકમાં જ લખી દેવાનો છે. એમાં તમને A, B, C અને D એ રીતે આપેલા છે અને એ કઈ દશાંશ સંખ્યાનું પ્રતિનિધિત્વ કરે છે એ તમારે લખવાનું છે. એટલે એ તમે ટેક્સ્ટ બુકમાં ડાયરેક્ટ આન્સર લખી દેશો. ઓકે, ચલો તો પ્રશ્ન નંબર 10 આપણે જોઈએ. એમાં એ છે રમેશની નોટબુકની લંબાઈ 9 સેન્ટીમીટર અને 5 મિલીમીટર છે.
સેન્ટીમીટરમાં તેની લંબાઈ કેટલી થશે? બરાબર છે. આપણને આપેલું શું છે? બુકની લંબાઈ, અને આપણને શેમાં કન્વર્ટ કરવાનું છે? સેન્ટીમીટરમાં. તો આના રિલેટેડ એક્ઝામ્પલ આપણે કાલે જ જોયા હતા. બરાબર છે. મિલીમીટરને સેન્ટીમીટરમાં કન્વર્ટ કરવાવાળા એક્ઝામ્પલ. તો અહીંયા આપણે શું કરીશું? 9 સેન્ટીમીટર તો સેન્ટીમીટરમાં છે જ, પરંતુ આ 5 મિલીમીટર જે છે એ સેન્ટીમીટરમાં નથી. તો આપણે એને પહેલા કન્વર્ટ કરીશું કે 5 મિલીમીટર છે તો કેટલા સેન્ટીમીટર થાય. તો આપણે એ ખબર છે કે 10 મિલીમીટર હોય ત્યારે 1 સેન્ટીમીટર માટે 5 મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર. આપણે આવા એક્ઝામ્પલ કાલે જોયા હતા. ઓકે, આ બંને સંખ્યાનો ગુણાકાર અને ફર્સ્ટ ટર્મ હોય એ આવશે છેદમાં, એટલે આન્સર આવશે 5/10. એટલે આને હું શું લખી શકીશ? 0.5 સેન્ટીમીટર. એટલે કે આ 5 મિલીમીટર જે છે એ સેન્ટીમીટરમાં મળી ગયું. તો હું અહીંયા એડ કરી દઈશ 0.5 સેન્ટીમીટર. તો હવે આપણે શું કરીશું? આ બંનેનો સરવાળો, એટલે કે 9 + 0.5 સેન્ટીમીટર. આ બંનેનો સરવાળો કરશો તો આન્સર આવશે 9.5 સેન્ટીમીટર. મળી ગયું. આપણને રકમમાં એ જ કીધું છે કે લંબાઈ તમને મિલીમીટરમાં આપેલી છે તો એને કન્વર્ટ કરવાની છે સેન્ટીમીટરમાં. તો આપણે આન્સર શું લખીશું? નોટબુકની લંબાઈ સેન્ટીમીટરમાં કીધું છે તો 9.5 સેન્ટીમીટર મળે. ઓકે, સમજ પડી? ચલો, એવો જ સેમ એક્ઝામ્પલ બીજો છે. ચણાના નાના છોડની લંબાઈ 65 મિલીમીટર છે તો તેની લંબાઈ સેન્ટીમીટરમાં દર્શાવો. તો અહીંયા પણ એ જ વસ્તુ કરવાનું છે કે મિલીમીટરમાં તમને આપેલું છે અને આપણે એને સેન્ટીમીટરમાં કન્વર્ટ કરવાનું છે. તો પહેલા આપણે ડેટા લખી દઈએ. શું કીધું છે? છોડની લંબાઈ આપેલી છે. લંબાઈ છે 65 મિલીમીટર. હવે મારે આને સેન્ટીમીટરમાં કન્વર્ટ કરવાનું છે. તો એના રિલેટેડ આપણને ફોર્મ્યુલા ખ્યાલ છે. 10 મિલીમીટર બરાબર 1 સેન્ટીમીટર માટે 65 મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર? બરાબર છે. એટલે 65 × 1 છેદમાં 10. આ બંનેનો ક્રોસ ગુણાકાર, ફર્સ્ટ ટર્મ છેદમાં. એટલે 65/10 છેદમાં 10 છે એટલે કયા સ્થાન ઉપર દશાંશ ચિહ્ન મૂકશું? દશકના સ્થાન ઉપર. એટલે એકમ, દશકના સ્થાન પર દશાંશ ચિહ્ન અને આગળ 6. તો આ આપણે શેમાં કન્વર્ટ કર્યું? સેન્ટીમીટરમાં. મળી ગયું આપણને જે માંગેલું છે. તો આન્સર આપણે લખી દઈએ. છોડની લંબાઈ 6.5 સેન્ટીમીટર મળે. ઓકે, ખ્યાલ આવ્યો? તો અહીંયા આપણો સ્વાધ્યાય 8.1 ફિનિશ થાય છે દશાંશ સંખ્યાઓને રિલેટેડ. ઓકે, હવે આપણે શતાંશનો અભ્યાસક્રમ કરીશું. દશાંશ અને શતાંશ વિશેની માહિતી મેં તમને સ્ટાર્ટિંગમાં જ આપેલી છે. હવે આપણે ડાયરેક્ટ જ એના એક્ઝામ્પલ જ ગણીશું. દશાંશ એટલે શું? 10 ભાગોમાંથી એક પ્રતિનિધિત્વ કરે છે, એટલે કે 1/10, એટલે કે 0.1. એના રિલેટેડ એક્ઝામ્પલ છે અહીંયા પૂરું થાય છે. હવે આપણે શતાંશ સ્ટાર્ટ કરીશું અને શતાંશ વિશેની માહિતી પણ મેં તમને આપેલી છે. એટલે આપણે ડાયરેક્ટ તેનું સ્થાન કિંમત, ત્યાર પછી તેનું વિસ્તરણ, દશાંશ સ્વરૂપ લખતા એક્ઝામ્પલ જોઈએ. ઓકે, શતાંશ. શતાંશ એટલે શું? દશાંશ જેવું જ છે. તમે ટેક્સ્ટ બુક ઓપન કરશો, જ્યારે શતાંશનો ટોપિક સ્ટાર્ટ થાય છે ત્યાં બોક્સ દોરેલા છે અને આપણે થિયરી લખી ત્યારે પણ આપણે લખેલું હતું શતાંશ વિશેનું. અહીંયા ફરીથી એક્સપ્લેન કર્યું છે. શતાંશ એટલે કે 100 ભાગોમાંથી દરેક ભાગ જે છે એ 1/100 પ્રતિનિધિત્વ કરે છે. એટલે કે તમે દરેક બોક્સને 1/100 કરશો, ત્યાર પછી બધાનો સરવાળો કરશો તો આન્સર 1 જ આવશે. બરાબર છે? એનો મતલબ એ થશે. હવે એને દશાંશ સ્વરૂપમાં લખવું હોય તો આપણે 0.01 તરીકે લખીશું. કેમ? અહીંયા જોઈ શકાય છે એકમ, દશક અને 100ના સ્થાન ઉપર દશાંશ ચિહ્ન. જ્યારે દશાંશ હતું તો દશકના સ્થાન ઉપર દશાંશ ચિહ્ન મૂકતા હતા અને શતાંશ છે તો 100ના સ્થાન પર દશાંશ ચિહ્ન મૂકીશું. બરાબર છે? ત્યારબાદ આપણે ચેપ્ટરની સ્ટાર્ટિંગમાં જોયું હતું વિસ્તરણ કરતા પોઈન્ટની ડાબી બાજુ જેમ જેમ જઈએ એમ આપણને એકમ, દશક અને 100 સંખ્યા મળે અને જમણી બાજુ જેમ જઈએ એમ દશાંશ, શતાંશ અને સહસ્ત્રાંશ મળે. આપણે પહેલું સ્ટાર્ટિંગમાં ટેબલ દોર્યું હતું એ પ્રમાણે. દશાંશ એટલે 1/10, શતાંશ એટલે 1/100 અને સહસ્ત્રાંશ એટલે 1/1000. બરાબર છે? ચલો, તો એને આધારે જ આપણે નેક્સ્ટ ઉદાહરણ જોઈએ.
સ્થાન કિંમતના કોષ્ટક પરથી દશાંશ સ્વરૂપમાં સંખ્યા લખો. એટલે કે આપણને ટેબલ્સ આપેલું છે અને આપણે દશાંશ સ્વરૂપમાં સંખ્યા લખવાની છે. તમને એક્ઝામમાં નથી ઉલટું પણ પૂછાઈ શકે. દશાંશ સંખ્યા આપેલી હોય અને તમને સ્થાન કિંમતનું કોષ્ટક બનાવવાનું હોય એવું પણ પૂછાઈ શકે. બરાબર છે. ચલો જોઈએ આપણે. અહીંયા 100 ના સ્થાન ઉપર 2 છે તો આપણે આને આ રીતે લખી શકીએ 2 ગુણ્યા 100 વત્તા 10 ના સ્થાન ઉપર 4 છે એટલે 4 ગુણ્યા 10 વત્તા આવું આપણે વિસ્તરણમાં કરતા હતા ચેપ્ટર નંબર 1 માં. એ જ વસ્તુ આપણે અહીંયા કરવાની છે. અહીંયા ખાલી એડ થાય છે દશાંશ અને શતાંશ. ચલો એકમના સ્થાન ઉપર 3 છે એટલે 3 ગુણ્યા 1 વત્તા દશાંશના સ્થાન ઉપર 2 છે તો શું આવશે 2 ગુણ્યા 1/10. દશાંશ એટલે આપણે જોયું 1/10. એ જ રીતે શતાંશના સ્થાન ઉપર શું છે 5 છે. બરાબર. શતાંશ એટલે 1/100. તો અહીંયા હું શું લખી શકીશ 200 વત્તા 40 વત્તા 3 બરાબર વત્તા 2/10 વત્તા 5/100. આ રીતે હું લખી શકું. તો આ 3 નો સરવાળો કરશો તો શું આવશે 243 વત્તા 2/10 અને 5/100. તો અહીંયા જોઈ શકાય છે 2 જે છે એ દશાંશના સ્થાન પર છે અને 5 એ શતાંશના સ્થાન પર છે. તો શું આવશે 243 પોઈન્ટ. એટલે કે દશાંશ ચિહ્ન પછીની જે પહેલી સંખ્યા છે એ દશાંશ કહેવાશે અને એના પછીની જે સંખ્યા છે એ શતાંશ. એટલે દશાંશ સ્વરૂપ શું આવ્યું આપણું 243.25. તો લખી દઈએ દશાંશ સ્વરૂપ બરાબર 243.25 મળે. ઓકે. ચલો હવે ત્યાર પછી વિસ્તરણ કરવાના એક્ઝામ્પલ અને દશાંશનું અપૂર્ણાંકમાં અપૂર્ણાંકનું દશાંશમાં કેટલાક એક્ઝામ્પલ હવે આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં જોઈશું. તો આજનો લેક્ચર આપણે અહીંયા ફિનિશ કરીએ.